विराम बाद स्वागत। जूनागढ़ जिला में अतिवृष्टि और मावठा की असर पण जोवा मळी रही छे। जिला मुख्य पाक एटले के मगफळी, कपास और मरचा सहित पाकों ने नुकसान थता खेडूतों ने रोवानो वारो आव्यो छे। खेडूतों ने आशा हती के आ वर्षे तेमने सारो पाक मळशे, परंतु वधु पड़ता वरसादथी खेडूतों पायमाल थई गया छे। खेडूतों कंई मेळवानी वात तो दूर, परंतु नुकसानी भोगववानो पण वारो आव्यो छे। तो बीजी तरफ केटलाक खेडूतोने जूनो पाक वीमो पण हजु सुधी नथी मळ्यो, जेने लईने खेडूतोमां सरकार सामे रोष छे। આજથી 3 વર્ષ પહેલાં આ જ ખેતરની અંદર મારા પાથરા પલળ્યા હતા અને મેં એનું વિડીયો શૂટિંગ ફોટોગ્રાફી કરી અને જિલ્લા ખેતીવાડી અધિકારીને અને વીમા કંપનીને મેં ફેક્સ દ્વારા કાગળિયા પોતાડ્યા હતા તાત્કાલિક ઓન ધ સ્પોટ। છતાંય ત્યારે મને 1.5 મહિને વીમા કંપનીએ એવો જવાબ ભર્યો હતો કે તમારી આજુબાજુના ખેડૂતોએ પણ પાક વીમાનું પ્રીમિયમ ભરેલ છે, તો એ ખેડૂતોએ કેમ કંઈ કાર્યવાહી ન કરી। હવે આ કંપનીઓને આપણે ખેડૂતો ક્યાંય પહોંચી શકીએ એમ નથી, આ કંપનીઓને પાઠ ભણાવવાનો છે ખેડૂતોએ। અતિ ભારેથી વરસાદથી કારણે અમને મોટું જાજુ યુક્તિથી નુકસાન થવા આવ્યું છે અને મરચા બહુ જ બગડી ગયા છે અમારા, મરચી લંગાઈ ગઈ પડી ગઈ છે, આવ ઊંધી મર થઈ ગઈ છે પવનને કારણે, પવન અને વરસાદ અતિથી ભારે હતો। રાજ્ય સહિત દેશભરમાં સારો વરસાદ પડ્યો છે, જેને જોતા ગુજરાતમાં મગફળીનું ઉત્પાદન ચાલુ વર્ષે વધી શકે છે। સૌરાષ્ટ્ર મિલર એસોસિએશને એક અંદાજ કાઢ્યો છે કે મગફળીનું ઉત્પાદન 30.19% આ વર્ષે વધુ થઈ શકે છે। એસોસિએશનનું માનવું છે કે મગફળીનું ઉત્પાદન વધુ થવાને કારણે ખેડૂતોને સીધો ફાયદો થશે અને આ ઉપરાંત અર્થતંત્રમાં પણ તેજી જોવા મળશે। આંતરરાષ્ટ્રીય સ્તરે જોતા અગ્રણીઓએ કહ્યું કે સિંગદાણાની ચાઇનામાં ડિમાન્ડ ખૂબ વધુ છે, તેથી મગફળીના સિંગદાણાની નિકાસ પણ વધુ થશે અને સીધો ફાયદો ખેડૂતોને થશે। જે મગફળીના ગયા વર્ષના અંદાજો હતા એના કરતાં આ વખતે ડબલથી પણ થોડા વધુ એવા અંદાજો અમારા છે અને અમારા પ્રતિનિધિઓ ખાસ કરીને અમારા જે દર વખતે જે તમારી સાથે પાકપાણીના અંદાજો શેર કરતા હોય, મનુભાઈ પટેલી અને આગેવાની નીચે જે બધા લોકો ગામડે ગામડે ફર્યા અને ખેડૂતોના ડાયરેક્ટ ઇનડાયરેક્ટ સંપર્ક કરીને જે અમારું તારણ આવ્યું છે એ મુજબ 30.19 લાખ ટનનો આખા ગુજરાતનો મગફળીનો ચોમાસું પાક થશે। મગફળીનું ઉત્પાદન આ વખતે સોમાનો અંદાજ 30.19 લાખ ટનનો છે, સીવાળાનો અંદાજ 32 લાખ ટન ઉપરનો છે અને કદાચ માર્કેટના વ્યૂ પ્રમાણે કદાચ 32 લાખ ટન ઉપર મગફળી પણ થશે એવા વાવડ આવી રહ્યા છે। એટલે ઉત્પાદન તો ગઈ સાલથી ડબલ ઉપર છે એ હકીકત છે અને ઉત્પાદન ઘણું સારું છે। અતિવૃષ્ટિથી ભાવનગર જિલ્લાના 7,583 ખેડૂતોને નુકસાન થયું છે, ત્યારે જિલ્લા પંચાયતે ખેતીવાડી વિભાગ દ્વારા સરકાર પાસે કરવામાં આવેલી 662.54 લાખ રૂપિયાની સ્વીકારી લેવામાં આવી છે અને સર્વે પ્રમાણે અતિવૃષ્ટિની 2 તાલુકાના 42 ગામના 9,000 હેક્ટર કૃષિમાં થયેલા નુકસાન અંગે સરકાર પાસે સહાયની માંગણી કરવામાં આવી છે। જિલ્લા પંચાયતે રાજ્ય સરકાર સમક્ષ સહાયની માંગણી કરી છે અને નુકસાન બાદ 4,321 ખેડૂતોએ વીમા કંપની પાસે વળતર માટે ફોર્મ આપ્યા છે, જ્યારે બાકીના અંદાજે 3,262 જેટલા ખેડૂતોને હજુ વીમા કંપની પાસે પાક વીમાની અરજી કરવાની જ બાકી છે। ગામો અને વલ્લભીપુર તાલુકાના 22 ગામો મળી કુલ 42 ગામોમાં આપણે સર્વેની કામગીરી અતિવૃષ્ટિની કરેલી છે અને લગભગ આ 42 ગામોની અંદર 9,000 હેક્ટરની અંદર આપણને નુકસાનગ્રસ્ત વિસ્તાર જોવા મળેલો અને એના અંદાજિત ભાવનગર તાલુકાના 5,000 ખેડૂતો અને વલ્લભીપુર તાલુકાના 2,600 ખેડૂતોને સર્વે કરવામાં આવેલો છે અને સર્વે માટેની જે ગ્રાન્ટ માંગણી સરકારશ્રી પાસે આપણે કરેલી છે અને સરકારશ્રી તરફથી એ ગ્રાન્ટ આપવામાં આવેલી છે એટલે ટૂંક સમયમાં એના જે ચૂકવણા છે હાથ ધરવામાં આવશે। તો બીજી તરફ અમુક ગામના ખેડૂતોનો આક્ષેપ છે કે તેમના ગામમાં જિલ્લા પંચાયત ખેતીવાડી વિભાગ દ્વારા નુકસાનીનો કોઈ સર્વે કરવામાં નથી આવ્યો। આ ખેડૂતોએ નુકસાનીનું વળતર તાત્કાલિક આપવાની માંગણી કરી છે। પાકને લઈને કોઈ કઈ મળ્યું નથી અને કોઈ સર્વે કરવા આવ્યું નથી, સોંપડા ઉપર સર્વે કરી નાખ્યો તો ખબર નથી, ખેડૂતોને કોઈને વાડી વાડી એવી પૂછ્યું નથી કે તમારે શું નુકસાન થયું છે એવું એમ।